વેલકમ ટુ રસોઈની રંગત. હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ કેક. આ કેક બનાવવા માટે તમારે કેકને બેક કરવાની જરૂર નથી. આ કેક ઓછી સામગ્રીમાં અને ઓછા સમયમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. તમારા બાળકો જ્યારે પણ કેક ખાવાની ઈચ્છા કરતા હોય તો તમે આ કેક ફટાફટ બનાવીને તૈયાર કરી શકો અને ખાવામાં પણ ખૂબ જ યમ્મી અને ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ આવી ઇન્સ્ટન્ટ કેક ઘરે કેવી રીતે બનાવી. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી રેસીપીને લાઈક કરો, શેર કરો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કેક બનાવતા પહેલા આપણે એના માટે થોડી તૈયારી કરી દઈએ. તો તેના માટે આપણે અહીંયા પહેલા સુગર સિરપ બનાવવાનું છે. તો એક બાઉલમાં આપણે 3/4 કપ પાણી એડ કરવાનું અને 1 ચમચી મેં ખાંડ એડ કરી છે. ખાંડ ઓગળે ત્યાં સુધી તેને મિક્સ કરી દો. ખાંડ બધી ઓગળી ગઈ છે અને આપણું સુગર સિરપ તૈયાર થઈ ગયું છે. તેને સાઈડ પર મૂકી દઈએ. બીજું આપણે વ્હીપ ક્રીમ તૈયાર કરવાનું. તો મેં પહેલેથી વ્હીપ ક્રીમ બનાવીને રાખ્યું છે. આ ઘરે જ મેં તૈયાર કર્યું છે વ્હીપ ક્રીમ. તો તેને આપણે પાઇપિંગ બેગમાં ભરીને તૈયાર કરીને રાખીશું કેકને ડેકોરેશન કરવા માટે. અને ક્રીમ બહાર ના પડે એટલે મેં કાચના ગ્લાસ નીચે રાખ્યો છે. તો આ રીતે હું ક્રીમ પાઇપિંગ બેગમાં ભરીને તૈયાર રાખું છું. હવે એને સાઈડ પર મૂકી દઈએ. હવે કેક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 4 નંગ વ્હાઈટ બ્રેડ લીધી છે જેની સાઈડની કિનારીઓ કટ કરી લીધી છે. અને બ્રેડ પણ તમારે એકદમ સોફ્ટ અને ફ્રેશ લેવાની જેથી કેકનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળે. તમે વ્હાઈટ બ્રેડની જગ્યાએ બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. અહીંયા મેં ટર્નિંગ ટેબલ લીધું છે અને તેની ઉપર મેં કેક બનાવવા માટેનું જે બોર્ડ આવે છે નીચે મૂકવા માટેનું તે લીધું છે. જો તમારી પાસે આવું કાર્ડબોર્ડ ના હોય તો તમે પ્લેન પ્લેટમાં પણ મૂકી શકો છો. અને ટર્નિંગ ટેબલ તમારી પાસે ના હોય તો નીચે એક તપેલી મૂકીને ઉપર થાળીને ઊંધી કરીને પછી તમે કેક બનાવી શકો છો. હવે આ બોર્ડ ઉપર આપણે થોડું વ્હીપ ક્રીમ લગાવી લઈએ જેથી બ્રેડ આપણી હલે નહીં. તો એક પીસ મેં અહીંયા બ્રેડનો મૂક્યો છે. હવે આ બ્રેડની ઉપર આપણે જે સુગર સિરપ બનાવ્યું હતું તે એડ કરવાનું છે. સુગર સિરપ એડ કરવાથી તમારી કેક લાંબો સમય સુધી સોફ્ટ અને ડ્રાય નહીં થાય અને ખાવામાં પણ સ્વીટ લાગે છે. તો અહીંયા મેં બધી જગ્યાએ મેં સુગર સિરપ એડ કરી દીધું છે બ્રેડમાં. હવે એની ઉપર આપણે વ્હીપ ક્રીમ લગાવીશું. તો અહીંયા મેં સ્પેચ્યુલાની મદદથી જ વ્હીપ ક્રીમ લગાવું છું. હું વધારે ક્રીમ એડ નથી કરતી. અહીંયા એને પ્રોપર લેવલ બનાવી લો વ્હીપ ક્રીમનું. જો તમારી પાસે કેક માટેનું સ્પેશિયલ નાઇફ હોય જેને પ્લેનેટ નાઇફ કહેવામાં આવે છે તે હોય તો તેનાથી પણ તમે કરી શકો છો. પણ બધા પાસે નાઇફ અવેલેબલ નથી હોતું એટલે હું તમને સ્પેચ્યુલાની મદદથી જ બતાવું છું. એની ઉપર આપણે બીજી બ્રેડ મૂકી દઈએ. સેમ આવી જ રીતે આપણે ટર્ન બાય ટર્ન બ્રેડ ઉપર સુગર સિરપ એડ કરતા જઈશું અને વ્હીપ ક્રીમ લગાવતા જઈશું. 4 નંગ બ્રેડ મેં મૂકી છે. હવે આ બ્રેડને આપણે આજુબાજુથી પણ વ્હીપ ક્રીમથી કવર કરી દઈએ. હું સ્પેચ્યુલાની મદદથી જ કરી દઉં છું પહેલા. હવે લેવલ કરવા માટે મેં અહીંયા આવું પ્લેન પ્લાસ્ટિક વાળું આવે છે કેક માટેનું તે લીધું છે. તેનાથી એકદમ સરફેસ તેનું પ્લેન કરી દો પહેલા. હવે આની ઉપર હું ઝિગઝેગ બનાવવા માટે ઝિગઝેગ પેટર્ન વાળું પ્લાસ્ટિક આવે છે ડિઝાઇન બનાવી લઉં છું. જો તમારી પાસે આવું ના હોય તો તમે ફોકની મદદથી પણ બનાવી શકો છો યા તો પ્લેન પણ રાખી શકો છો. હવે આજુબાજુ જે વધારાનું વ્હીપ ક્રીમ છે તેને ક્લીન કરી દઈએ એકવાર પહેલા. કેક ઉપર આપણે ચોકલેટ ગનાશ એડ કરવાનું છે. તેના માટે મેં અહીંયા થોડી ડાર્ક ચોકલેટને 2 ચમચી દૂધમાં માઇક્રોવેવ કરી દીધું છે અને આ રીતનું આપણે ગનાશ તૈયાર કરવાનો છે. હવે આ ચોકલેટ ગનાશને હું એક ઝીપલોક બેગમાં ભરી દઉં છું. તમારી પાસે ઝીપલોક બેગ ના હોય તો તમે દૂધની થેલી હોય તેની અંદર પણ બનાવીને તૈયાર કરી શકો છો. જે આપણે મહેંદીનો કોન બનાવે છે તે રીતે તૈયાર કરી દેવાનું. કેક બનાવવા માટેની જે પાઇપિંગ બેગ આવતી હોય તેની અંદર પણ તમે ચોકલેટ ગનાશને ભરી શકો છો અને ડેકોરેશન કરી શકો છો. તમારી પાસે જે અવેલેબલ હોય તે લઈ શકો છો. તેના માટે તમારે એકદમ પતલું નોઝલ આવે છે તે લેવાનું. તો મેં આ રીતે ચોકલેટ ગનાશને ઝીપલોક બેગમાં ભરી દીધું છે. તેને કટ કરીને આપણે આજુબાજુ પોર કરી દઈએ કેકની. અને જે વ્હીપ ક્રીમ મેં પાઇપિંગ બેગમાં ભરીને રાખ્યું હતું તેનાથી સ્ટાર બનાવી લઈએ. તો આ રીતે મેં કેક ઉપર સ્ટાર બનાવી લીધા છે. તેની ઉપર સુગર ચોકલેટ બોલ એડ કરું છું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો કરી શકો. આનાથી લુક વાઇઝ ખૂબ જ સરસ લાગે છે એટલે મેં એડ કર્યા છે. સિલ્વર બોલ લીધા છે ચોકલેટ તે પણ એડ કરું છું. જો તમારી પાસે ચોકલેટ બોલ ના હોય તો તમે ચોકલેટને છીણીને પણ એડ કરી શકો છો ઉપરથી. ડેકોરેશન તમે તમારી પસંદગી પ્રમાણેનું કરી શકો છો. આ રીતે હું વ્હીપ ક્રીમથી નીચે પણ થોડું ડેકોરેશન કરી દઉં છું જેથી લુક વાઇઝ ખૂબ જ સરસ લાગે. તો
તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ બ્રેડ કેક. હું તમને કેક કટ કરીને પણ બતાવું છું કેટલી સોફ્ટ બની છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. જો આ રીતે તમે કેક ક્યારે પણ ટ્રાય ના કરી હોય તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરો. ખાવામાં પણ એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. જો તમારા બાળકોને કેક ખાવાની ઈચ્છા થતી હોય અને ઘરમાં જો whipped cream અને બ્રેડ અવેલેબલ હોય તો આ કેક બનતા ફક્ત 15 મિનિટનો સમય લાગે છે. અને ડેકોરેશન તમારા બાળકને પસંદ હોય તે રીતે કરશો તો બાળકો પણ ખૂબ જ ખુશ થઈ જશે. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરી શકો. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.